Hey guys, in today's video, my 3-year-old daughter is going to help me tidy her playroom and later in the video help me a little in the kitchen chores too. Sometimes she gets overexcited, super excited to help me in the kitchen. However, I only let her only once in a while as they create a lot of mess helping me, but this is how they learn. So I take a chill pill some days and let them enjoy creating the mess. I hope you enjoyed this video and provides your little one a little bit of motivation to do some of their daily chores themselves. So let's begin. And don't forget to go to my community section and comment, because comment section is disabled on my channel, and hope you enjoy the video. No, Gugu. ગુગુ તું પણ હેલ્પ કર જો તું આમાં નાખી દે ગુગુ લે લે ગુગુ તું આમાં નાખ બધું જો બાર સ્ટેપ માટેની કાર આવી જા જો ગુગુ જા કાર આવી બાર જા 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 ઉભો થા જલ્દી વહી ગઈ મમ્મા. બસ હવે વહી જશે જલ્દી નાખી દે બેટું જલ્દી તું અંદર નાખી દે કેમ? એટલે ગુગુ ફરીથી આવી જશે તને હેરાન કરવા આવી ગયો મમ્મા. ના એ આવી જાય ને એ પહેલા તો બધું નાખી દીધું ચલ હવે બીજું ગ્રીન કલરનું છે ને એ ઉપાડી લે અને એની અંદર જો આ બધા નાના નાના છે ને દીકુ જો આ બધા નાના નાના નાખી દે કે પછી આમાં નાખવું છે તને મોટામાં આમાં નાખવું છે ઓકે ફાઇન No. હા હા બધું બેટા બધું No. હા હા બધા નાખ સોક્સ ન નાખતી બીજું બધું નાખી સોક્સ નથી સોક્સ વોશ મારા પર ને મીમીના પર શું મારા પર ને મીમીના પર હા ઓ યે જો બેટું હવે જો અહીંયા કેટલા નાના નાના છે ને બેટું એ બધા નાના નાના નાખી દે દીકરી No, મમ્મા. થાકી ગઈ નાખીએ. ઓકે ફાઇન તું થાકી ગઈ નાની ઓકે જે ફાઇન મને તો પિંક આવે છે. ને ગુગુને આવે છે આ મોટા મોટા છોક. ગુગુને આ મોટા મોટા છોક મારા જેવા. ગુગુને ન આવે ને એને ગુગુને ન બિગર છું એટલે પહેલું છું. યસ દીકરી હું આ પહેલું છે તને તું આજે હજી નાનો છે હું બિગર માંગતી છું ને એટલું આ પહેલું હું બિગર હું આવાથી કરું છું. ધીમે ધીમે બેન ધીમે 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 પછી પાછા મૂકી પણ દેજે હા બેટા Good job, Diani. હવે તો તમે નીચે
કર્યું આ શું કર્યું? જે સોક્સ લોન્ડ્રીમાં નાખીને આવશે ધોવા તો કેમ એક જ લીધું બીજું ક્યાં? શું કરવાનું છે આનું? ક્યુટી. અહીંયા મૂકી દેવાનું છે તને. તો બીજું પણ લેતી હે જા. પાછળ છે જો, દરવાજાની પાછળ છે. જો આવ. ઓહો, બંને દીકરાઓ હેલ્પ કરે છે મમ્માની. એની ભેગી જ મુકાય, બંને ભેગા મુકાય. હા તો જડે. ના ના ના, અહીંયા મૂક તો જડે આપણને. ઓકે ફાઇન. હવે તો થોડું આરામ કરશે ધ્યાન. આજ તને તાવ ચડ્યો છે ને બેબી? થોડુંક આરામ કરી લે ને. જે ત્યાં બેડ ગોઠવ્યું છે ને ત્યાં જ આડી પડી જા. ચલો આડી પડી જા. હા આડી પડી જા. ઓ માય સ્વીટ હાર્ટ, તારો ઓનો આપી દઉં. મજા આવે છે તને? હા તો હા બોલી ગયો. મજા આવે છે તને? હા આવું ન કરા. હલકું જ કહે ગુગુ. હું કેવી રીતે બોલું છું? મીમીથી મજા આવે છે? બસ હા હા આવું બોલ. હા ફરીથી પૂછ ગુગુને. મીમી હા કેવું બોલાય? તો કેવું છું મીમી?